હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાજગરાનો શીરો. રાજગરાનો શીરો એકાદશી કે કોઈ પણ ઉપવાસમાં ખાઈ શકાય છે. તો તથા આ શીરામાં મેં આજે ખાસ ટીપ આપી છે, જેનાથી શીરો એકદમ સરસ બને છે. તો વિડીયોને એન્ડ તક સુધી જોવાનું ચૂકતા નહીં. આ શીરો બનાવવા માટે રાજગરાનો લોટ, ઘી, ગોળ, દ્રાક્ષ, ચોપ કરેલા કાજુ બદામ અને પાણીની જ જરૂર પડે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક પેનમાં આપણે પોણી વાટકી જેટલું ઘી લઈ લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. અહીંયા મેં કોઈ એક્ઝેક્ટ માપ નથી લીધું, વાટકીના માપથી શીરો બનાવ્યો છે. જો તમે પણ આ રીતે બનાવશો તો પણ સરસ બનશે. પોણી વાટકી ઘીના સામે મેં 1.5 વાટકી રાજગરાનો લોટ લીધો છે. ઘી અને રાજગરાના લોટમાં તમને કંઈ ઓછું વધતું માપ લાગતું હોય તો તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. લોટ અને ઘી બરાબર મિક્સ કરીને આપણે કોન્સ્ટન્ટ હલાવતા જવાનું છે અને રાજગરાને શેકતા જવાનું છે. રાજગરાના લોટનું કલર લાઇટ બ્રાઉન ના આવે ત્યાં સુધી આપણે એને શેકતા જવાનું છે. ગેસ આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર જ રાખીશું અને શેકતા જઈશું, જેથી લોટ બળી ન જાય. તો જોઈ શકો છો કે કલર ચેન્જ થઈ ગયો છે અને આ સ્ટેજ ઉપર આપણે દ્રાક્ષ અને આપણા ચોપ કરેલા કાજુ બદામ એડ કરી લઈશું. આ ડ્રાયફ્રૂટની ક્વોન્ટિટી પણ તમે તમારા સ્વાદ મુજબ વધારી ઘટાડી શકો છો. થોડા ડ્રાયફ્રૂટ મેં ગાર્નિશ કરવા માટે બાકી રાખ્યા હતા. ડ્રાયફ્રૂટ એડ કરીને ફરીથી આપણે 2 મિનિટ શેકી લઈશું, જેથી એડ કરેલા ડ્રાયફ્રૂટ પણ સારી રીતે શેકાઈ જાય. ત્યારબાદ આપણે પાણી એડ કરવાનું છે. અહીં એક ખાસ વાતનું એ જ ધ્યાન રાખવાનું છે કે પાણી આપણે એક સાથે બધું એડ નહીં કરીએ, થોડું થોડું એડ કરતા જઈશું. થોડું થોડું પાણી એડ કરીને શીરાને શેકતા એનું ટેક્સચર એકદમ પરફેક્ટ આવે છે અને એ ચીકણો થતો નથી. પાણી આપણે થોડું થોડું એડ કરીશું અને જેમ જેમ રાજગરાનો લોટ પાણી શોષાઈ લે ત્યાં સુધી આપણે એને હલાવીશું. તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે લોટ જાડો થઈ જાય છે. જેમ બસ આ રીતે જાડો થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી વારે વારે એડ કરતા જઈશું. આ રીતે થોડું થોડું પાણી એડ કરતાં અમારે 2 ગ્લાસ જેટલું પાણી જરૂર પડી હતી. હવે એમાં આપણે ગોળ એડ કરીશું. મેં અહીંયા 6 ચમચી જેટલો ગોળ એડ કર્યો છે. ગોળની ક્વોન્ટિટી પણ તમને કેવું ગળ્યું ગમે છે એના ઉપર વધારી ઘટાડી શકો છો. ગોળ એડ કર્યા પછી આપણે બરાબર હલાવી અને એને ઢાંકીને વ્યવસ્થિત 2 થી 5 મિનિટ કૂક થવા દઈશું. આ વખતે ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે. બસ 5-1 મિનિટમાં ગોળ કમ્પ્લીટ પીગળી જાય છે અને આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો શીરો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે બિલકુલ ચીકણો નથી થયો. તો આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આવેલ બેલ આઇકન દબાવો જેથી નવા નોટિફિકેશન તમને તરત મળે. થેન્ક્સ ફોર વોચિંગ.